जन्म मारो यादों में बीत गयो। ડરપોક પ્રેમી પાછળ પાગલ થઈ અને પ્રેમના તાંતણે બંધાણી. અને પ્રીતમ બેવફા બનીને ભાગી ગયો. પ્રીતમનો કેળો રસ્તો આજ દંડ સુધી મને ન મળ્યો. ખૂબ ગોત્યો મારા ગોપાલને, પણ ક્યાંય પતો ન લાગ્યો. મારા દિલનો દરિયો ગોપાલ ખોવાયો ને એને આજે 3.5 દાયકા થઈ ગયા. ન મળ્યા વાવડ કે ન મળ્યો લેટર કે ન મળ્યો આ પ્રેમ ઘેલો ગોપાલ. હું તો મારા પિયુની મીરા બની, પણ રાધા બનવાનું તો સપનું જ રહ્યું. બસ હવે ભૂતકાળની યાદો છે અને ઇંતજારમાં જીવું છું. અને આ મારા પ્રેમ ઘેલા લેટર. तेरे मेरे बीच में कैसा है ये बंधन अनजाना, कैसा है ये बंधन अनजाना. પ્રેમી પાગલ આવારા. અરે ગરીબ પ્રેમી ગણીને એના જીવનમાંથી મને ધક્કો મારી દીધો. અરે મારા પ્રેમના પ્રેમ પ્રકાશ વગર, મારી મીરા વગર આ જીવન સાવ અંધકારમય થઈ ગયું. મારી મીરાએ મને છોડ્યો. સમાજની બીકે, કુટુંબની બીકે ધક્કો મારી દીધો એના જીવનમાંથી. પણ મેં એને ક્યારેય ધક્કો નથી માર્યો. મેં એને ક્યારેય નથી છોડી. એને તો મેં મારા દિલમાં સંઘરી રાખી છે, મારા દિલમાં સંઘરી રાખી છે. કુદરતનો પણ ક્રમ કેવો જુદો. સાચા પ્રેમીને બસ આંસુડા ને દુખડા જ આપે. હવે તો જિંદગી આખી આ મીરાના પ્રેમમાં, એના વિરહમાં જીવી રહ્યો છું. હમ પ્રેમી પ્રેમ કરના જાને, હમ પ્રેમી પ્રેમ કરના જાને. મીરા મીરા, તારા વગર આ ગોપાલ અધૂરો છે. ગોપાલ અધૂરો છે. અરે આ તો મારી મીરા, મારો આત્મા. અરે મારી પ્રેમ ગેલી મીરા, મારી વિજોગણ મીરા. પણ એ અહીં ક્યાંથી હોય? હું તો કાયમ ખ્વાબ ને સપનામાં જ જીવું છું. આ તો મીરા જ છે. હા હા, આ તો મારી મીરા છે. મીરા મીરા મીરા, આ તો મારા ગોપાલનો ટહુકો. મીરા મીરા મીરા. मीरा, ગોપાલ, मीरा, ગોપાલ.
ઓ મારી કોયલ, એ કોયલડી, ક્યાં ખોવાઈ ગયો તો દીવાના? બોલ તો, તને મારી યાદ કે મારો પ્રેમ નો સાંભળ્યો? હે, બોલ તો. ક્યાં સુધી રેડા કરીશ? અરે મીઠી વાતળી તો કર. આપણા પ્રેમની જીની યાદોને વરસાદ તો વરસાવ મારી મીરા ડાર્લિંગ, મારી પ્રેમ પ્યારી. પ્રેમ પ્યારી તો એને આમ અધ વચ્ચે છોડીને આટલા વર્ષ ક્યાં હતો? બોલ તો, ક્યાં હતો આટલા વર્ષ? હે, શું બોલું હે? સાવ અવાચક થઈ ગયો છે. ભૂતકાળ મારી દોટ નથી મૂકતો. બસ આપણા નિષ્કામ પ્રેમના ભરોસે જીવી રહ્યો છું. તારા વગર વિરહી બને જીવું છું. હું અધૂરો, મારો પ્રેમ અધૂરો, હું અધૂરો ને મારો પ્રેમ અધૂરો. આપણા અમર પ્રેમનો ભરોસો નતો કે આમ અધ વચ્ચે પ્રેમનગરમાંથી ભાગવું પડ્યું? તને તને મારો પણ વિચાર ન આવ્યો? બોલ તો. વિચાર તો ખૂબ આવ્યો, પણ તારા સુખી જીવનમાં મારે આડું નહોતું આવું. તું સદૈવ સુખમાં હિલાડા લે, એટલે હું તારાથી દૂર થયો પીરા, એટલે હું તારાથી દૂર થયો. પણ તને ખબર હતી કે મને સુખ મળશે તારા વગર? હા, પણ હું તો ગરીબડો પ્રેમી. તારા પિતાના સપના ઊંચા, અને આ ભેદરેખા સમજીને હું પણ આ આંખ તને જોવા તરસી રહેતી, એટલે આંસુડાનો દરિયો વહેતો. હું તને ના ભૂલી અને તું મને, છતાંય શું કરું? તારા માતા પિતાના આંસુડાને લાગણી જોઈને હું દબાઈ ગયો ને તારાથી દૂર થયો. પણ આંખ જોવા તને તરસી રહેતી અને આંસુડાનો દરિયો વહેતો. હું તને ન ભૂલી અને તું મને. હું તને કેમ બોલું? અરે જીવવા મરવાના કોલ દીધા હતા ને. વાતો કરવી અને નિભાવવામાં ફેર છે ગોપાલ. મોકને બધી માથાકૂટ. ભૂતકાળના બારણા બધા બંધ કરી દે અને કે તું તારા સંસારમાં સુખમાં છો ને? તું કે ને, તું તારા પરિવારના માળામાં ખુશ તો છે ને? ખુશ? હા, પાનખરની જેમ રોજ ઉગું છું ને રોજ કરું છું. હા, પણ તારી વાત કર ને, તું તારા સંસારમાં? હા, તારી જેમ કાંટાની કેડીએ હાલું છું અને યાદોના કાંટા ભોક્યા કરે છે ને આંસુડાની તાર. તારા સંસારની વાત કર ને. તારા બાળકો? બાળકો? હા, બાળકો પણ છે ને. તારા? હા, બધા ખુશખુશાલ છે. એ તને યાદ છે ને? શું? આપણા પહેલા પ્રેમનું એકરણ માટે મેં તને પ્રપોઝ કરેલ, યાદ છે ને? યાદ છે ને તને? કેમ ભૂલાય? મસ્ત પોઝ લઈને ગુલાબ આપ્યું ને પછી મસ્ત હગ. હા યાર, એ કેમ ભૂલાય? એ સોનેરી દિવસો કેમ ભૂલાય? એ શું થયું હે ગોપુ? તારા લેટર? હા, મારો લવ લેટર. પહેલી વાર લવ લેટર નું પરબડ્યું તને મોકલેલ, અને એ પણ સેન્ટ નાખીને. હા, 10 દિવસે મળ્યું. સેન્ટ તો સુકાઈ ગયું તું, ખાલી ડાઘા. પણ મારો લવ લેટર વાંચ્યો, તારા કીડી અને મકોડા જેવા અક્ષર. પણ ખૂબ ગમ્યો લેટર, અને એ લેટરના સહારે તો હજી સુધી જીવું છું.
પણ તારા મસ્ત મસ્ત ચોખ્ખા અક્ષરવાળો આન્સર મને મળ્યો અને તારો પ્રેમનો જાદુ મને બરાબર લાગી ગયો. પણ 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 શું? અરે બધા સપના ભાંગીને ભૂકો થઈ ગયા. તને ખોબો ભરીને પ્રેમ કર્યો પણ ખોબો તો ખાલી થયો કે તું મારાથી. હું પણ સપના જોતી હતી અને આ સપના દુશ્મન બનીને આપણને બંનેને અલગ કર્યા. મારા પપ્પા તને હા, એને શ્રીમંત જમાઈ જોતો હતો, મારા જેવો ગરીબડો નહીં. એ કે તે લગ્ન કર્યા? કોણ છે એ ભાગ્યશાળી સ્ત્રી? એનું નામ શું છે? હે, તું કે ને, તું લગ્ન કરીને સુખી છો ને? સાચું કહું, મારા ગોપાલ વિના કોઈની ચુંદડી નથી ઓઢી. ચુંદડી ઓઢીશ ને તો મારા ગોપાલની. એટલે તે લગ્ન નથી કર્યા? ઓ માય ગોડ! તો પછી આ તારા બાળકો? સ્કૂલમાં ટીચર છું, બાળકોને ભણાવું છું, એ જ મારો સંસાર. તું કે નહીં યાર? અરે ગાંડી, તારા વિના બીજું કોઈ ન જોઈએ. તું છે તો જીવન છે અને તારા વગર બધું સૂનું સૂનું છે. મેં પણ લગ્ન નથી કર્યા, બસ તારી યાદોમાં જિંદગી વિતાવી દીધી. મીરા, તારી યાદોમાં જિંદગી વિતાવી દીધી. તો બાળકો? અરે અનાશ્રમમાં નોકરી કરું છું, મા બાપ વગરના દીકરાઓને સાચવું છું, ભણાવું છું, જીવન નવું બનાવું છું. એટલે આજ દન સુધી આપણે પાકટ કુંવારા બનીને જીવ્યા, સાચું ને? હા, સાવ સાચું. રાહ જોવામાં ઉંમર વીતી ગઈ ને આપણે પાકટ થઈ ગયા. પાકટ થઈ ગયા. ગોપાલ, મીરા, મીરા. એક વાત કહું? બોલ ને. હાલ ને, આપણે બે માંથી એક થઈ જાય અને બાકીની જિંદગી વિતાવીએ. હું તો એ જ ઈચ્છું છું કે તું ને હું અને હું ને તું, બે શરીર એક આત્મા થઈ જાય. હા યાર, ખૂબ રાહ જોવડાવી. હા, અમર પ્રેમના દીવાના હોય. હા, આ મિલનનું સુખ અટકેલું છે. હા, ખૂબ જ કેરું છે.